હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 15મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 15મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2021 એના મેડલ ટેબલની અંદર છે પ્રથમ ક્રમ ઉપર કયું રાજ્ય રહ્યું છે? તો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું હાલમાં સમાપન થઈ ગયું. આયોજન થયેલું હતું હરિયાણાની અંદર અને આમાં વિજેતા પણ હરિયાણા બન્યું છે. તો મેડલ ટેબલમાં પહેલા ક્રમે હરિયાણા છે. બરાબર, તો આન્સર આવશે હરિયાણા. હાલમાં જ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે, બરાબર, એના મેડલ ટેબલની અંદર પહેલા ક્રમે હરિયાણા છે. હરિયાણાએ કુલ કેટલા મેડલ મેળવેલા? 137. એમાંથી ગોલ્ડ મેળવ્યા 52, સિલ્વર મેળવ્યા 39 અને બ્રોન્ઝ મેળવ્યા 46. બીજા ક્રમ પર મહારાષ્ટ્ર છે, એને કુલ 125 મેડલ મેળવેલા, જેમાંથી 45 ગોલ્ડ છે, 40 સિલ્વર અને 40 બ્રોન્ઝ મેડલ. આમ કુલ 125 મેડલ છે મહારાષ્ટ્રે મેળવેલા છે. ત્યાર પછી ત્રીજા ક્રમ ઉપર છે કર્ણાટક છે. કર્ણાટકે કુલ 67 મેડલ મેળવેલા છે, જેમાં 22 ગોલ્ડ, 17 સિલ્વર અને 28 બ્રોન્ઝ મેડલનો સમાવેશ થાય છે. આયોજન હરિયાણાના પંચકુલામાં થયેલું હતું. એકચ્યુઅલમાં 5 લોકેશન ઉપર આનું આયોજન થયેલું હતું, પણ મેઇન લોકેશન હતી હરિયાણાના પંચકુલામાં. બરાબર. બાકી આની અંદર જે મેસ્કોટ છે એ કયા હતા એવું પૂછી શકે તમને પરીક્ષાની અંદર. તો મેસ્કોટ છે અનુક્રમે જય અને વિજય હતા. જય છે બ્લેકબક હતું, વિજય છે ટાઈગર હતું. બરાબર. અને હરિયાણા રાજ્ય છે એને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ માટે પોતાના રાજ્યનો એક અલગ મેસ્કોટ રાખેલો હતો. એ હતું, એનું નામ હતું ધડક. ધડક છે એક બળદ, તો એ પણ આપણે યાદ રાખશું. તો આટલા અગત્યના પોઈન્ટ છે, આમાંથી આપણે યાદ રાખીએ. હાલમાં જ અઝરબાઈજાન ગ્રાન્ડ પ્રિક્સ 2022 એનું ટાઇટલ કોણે મેળવેલું? અઝરબાઈજાન 2022નું ટાઇટલ મેળવેલું છે હાલમાં જ મેક્સ વેસ્ટરપને. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ મેક્સ વેસ્ટરપન છે એમણે અઝરબાઈજાન ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ મેળવી લીધું છે. ઓકે. આ ઉપરાંત અગાઉ છે રોમાનિયા ગ્રાન્ડ પ્રિક્સ થઈ હતી, એનું ટાઇટલ પણ મેક્સ વેસ્ટરપને મેળવેલું હતું. રેડબુલના ડ્રાઈવર છે, નેધરલેન્ડના છે. બરાબર. ત્યાર પછી એક હતી બહરીન ગ્રાન્ડ પ્રિક્સ, એનું ટાઇટલ મેળવેલું હતું ચાર્લ્સ લેક્લાર્કે. બરાબર. અને મોનાકો દેશના છે. ત્યાર પછી સાઉદી અરબ ગ્રાન્ડ પ્રિક્સ થઈ હતી, એનું ટાઇટલ પણ મેક્સ વેસ્ટરપને મેળવેલું હતું. બરાબર. અને ઓસ્ટ્રેલિયા ગ્રાન્ડ પ્રિક્સ, એનું ટાઇટલ ચાર્લ્સ લેક્લાર્કે જીતેલું હતું. આ પણ મોનાકોના છે, ચાર્લ્સ લેક્લાર્ક. બરાબર. તો આટલા અગત્યના પોઈન્ટ છે, આપણે યાદ રાખશું. બરાબર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ વર્લ્ડ એલ્ડર અબ્યુઝ અવેરનેસ ડે છે, બરાબર, એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? આજે 15 જૂન છે. 15 જૂને છે વર્લ્ડ એલ્ડર અબ્યુઝ અવેરનેસ ડે ની ઉજવણી થાય છે. આપણો આન્સર થશે ઓપ્શન બી. બરાબર. 15 જૂન. 15 જૂને વર્લ્ડ એલ્ડર અબ્યુઝ અવેરનેસ ડે ઉજવાય છે. વૃદ્ધ વ્યક્તિઓ સાથે થતા દુર્વ્યવહાર છે એને રોકવા માટે આ દિવસ ઉજવાય છે. ઉજવે છે કોણ? સંયુક્ત રાષ્ટ્ર. આની શરૂઆત કરવામાં આવી હતી 2012માં. બરાબર. અને આની થીમ કદાચ પૂછે, બરાબર, તો થીમ છે આની રાઇટ ડોન્ટ ગેટ ઓલ્ડ. રાઇટ ડોન્ટ ગેટ ઓલ્ડ, આ એની 2022 માટેની થીમ છે. બરાબર. ધ્યાન રાખજો. બાકી અત્યાર સુધીમાં જેટલા પણ અગત્યના દિવસો હતા એનું રિવિઝન કરાવી દો. 1 જૂન છે ત્યારે વિશ્વ દૂધ દિવસ હતો. રાષ્ટ્રીય દૂધ દિવસ પૂછે તો 26મી નવેમ્બર, વર્ગીસ કુરિયનની જન્મ જયંતિ. 2 જૂને તેલંગાણાનો સ્થાપના દિવસ હતો. 3 જૂને વિશ્વ સાયકલ દિવસ હતો. 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ હતો. 6 જૂને રશિયન ભાષા દિવસ હતો. 6 જૂને રશિયન ભાષા દિવસ હતો. આ ઉપરાંત 7 જૂન છે, 7 જૂને વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ હતો. 8 જૂને વિશ્વ મહાસાગર દિવસ હતો. 8 જૂને વિશ્વ બ્રેન ટ્યુમર દિવસ પણ હતો. 9 જૂન વર્લ્ડ એક્રેડિટેશન ડે ઉજવાયો. 12 જૂને આંતરરાષ્ટ્રીય બાલમજૂરી દિવસ. 13 જૂને ઇન્ટરનેશનલ એલ્બિનિઝમ અવેરનેસ ડે અને 14 જૂને વિશ્વ રક્તદાતા દિવસ. અને 15મી જૂને આજે વર્લ્ડ એલ્ડર અબ્યુઝ અવેરનેસ ડે ઉજવાયેલ. બરાબર. તો એટલા આજ સુધીના જેટલા પણ અગત્યના દિવસો હતા એ બધા જ આવી ગયા.
ભારત સરકારે ડાયરેક્ટ ટુ મોબાઈલ ટેકનોલોજી માટે કયા આઈટી સાથે કરાર કર્યા છે? ડાયરેક્ટ ટુ મોબાઈલ D2M. તમે D2H નું નામ સાંભળેલું હશે, બરાબર? ડાયરેક્ટ ટુ હોમ, બરાબર? તમારા ઘરે સીધું ટીવી નું પ્રસારણ છે એ D2H ના માધ્યમથી આવે, બરાબર? જે કેબલ ટીવી છે એને D2H રિપ્લેસ કર્યું હતું, બરાબર? તો એવી જ રીતે હવે ઇન્ટરનેટ સેવાઓ છે, બરાબર? તમે વિડીયો જોવો છો એ ઇન્ટરનેટના માધ્યમથી જોવો છો, બરાબર? તમે ક્યારેય કલ્પના કરી છે તમે ફોનની અંદર છે ઇન્ટરનેટના વગર છે વિડીયો તમે જોઈ શકો? તો એ ટાઈપની આ ટેકનોલોજી છે ડાયરેક્ટ ટુ મોબાઈલ, બરાબર? ડાયરેક્ટ ટુ મોબાઈલ ઇન્ટરનેટ વગર છે વિડીયો જોઈ શકાશે સ્માર્ટફોન ઉપર. એ ટાઈપની ટેકનોલોજી છે એના માટે ભારતે કરાર કર્યા છે આઈઆઈટી કાનપુર સાથે. ઓપ્શન બી આપણો આન્સર છે. ટ્રાયલ પણ આના મોસ્ટ ઓફ સક્સેસફુલ રહ્યા છે. આવનારા દિવસોની અંદર આ ટેકનોલોજી છે તમને ભારતની અંદર જોવા મળશે, બરાબર? તો આના માટે ભારતનું ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન, બરાબર, અને પ્રસાર ભારતી અને આઈઆઈટી કાનપુર આ ત્રણેય મળીને કામ કરે છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન છે એને પ્રસાર ભારતી અને આઈઆઈટી કાનપુર બંને સાથે કરાર કર્યા છે. બ્રોડકાસ્ટિંગની એક આ નવી ટેકનોલોજી છે એના ઉપર આ બધા કામ કરે છે. નામ આપેલું છે આને ડાયરેક્ટ ટુ મોબાઈલ. આ ટેકનોલોજી નામ શું આપેલું છે? તો કે ડાયરેક્ટ ટુ મોબાઈલ. આ ટેકનોલોજીની મદદથી વિડીયોનું ઇન્ટરનેટ વગર છે પ્રસારણ સ્માર્ટફોનમાં કરી શકાશે. ટેકનોલોજીની મદદથી છે ન્યૂઝ, ઓટીટી, સ્પોર્ટ્સ આ બધું જ છે ઇન્ટરનેટ વગર મોબાઈલ ફોનમાં જોઈ શકાશે. તો આ ડાયરેક્ટ ટુ મોબાઈલ ટેકનોલોજી છે, બરાબર? ઇન્ટરનેટ વગર છે વિડીયો તમે સેલફોનમાં તમારા સ્માર્ટફોનમાં જોઈ શકશો. હાલમાં જ ભારતના કયા રાજ્યને 3 નવા વન્યજીવ અભયારણ્ય મળ્યા છે? તો આ રાજ્ય છે મહારાષ્ટ્ર. હાલમાં જ મહારાષ્ટ્ર છે, બરાબર? ત્યાં 3 નવા વન્યજીવ અભયારણ્ય છે એને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત ભારતનો 52મો ટાઈગર રિઝર્વ કયો બન્યો તો યાદ છે કોઈને? રાજસ્થાનનો છે, બરાબર? અને નામ છે એનું રામગઢ વિસ્તારી વન્યજીવ અભયારણ્ય, બરાબર? રામગઢ વિસ્તારી વન્યજીવ અભયારણ્ય. તો આ ઓફિશિયલી 52મો ટાઈગર રિઝર્વ બની ગયો છે, બરાબર? તો હવે તમને પૂછે ભારતની અંદર ટાઈગર રિઝર્વ કેટલા, તો કેટલા છે? 52. આ ઓફિશિયલ આંકડો છે સરકારી વેબસાઇટ પ્રમાણે. વાત કરીએ મહારાષ્ટ્રની અંદર છે 12 નવા સંરક્ષણ રિઝર્વને મંજૂરી મળી છે અને 3 નવા વન્યજીવ અભયારણ્ય છે એને મંજૂરી મળી છે. આ 3 વન્યજીવ અભયારણ્ય કયા છે? એક તો છે લોનાર વન્યજીવ અભયારણ્ય, બીજું છે ગઢચિરોલી, એની અંદર છે ગઢચિરોલીની અંદર છે પોલા મરકા વન્યજીવ અભયારણ્ય એને મંજૂરી મળી છે, અને એક છે જલગાંવની અંદર છે મુક્તાઈ ભવાની વન્યજીવ અભયારણ્ય. તો આટલા કુલ 3 વન્યજીવ અભયારણ્યો છે, બરાબર? એને મંજૂરી મળી છે. બાકી એના વિસ્તારો છે, બરાબર, એ તમારે યાદ રાખવાની જરૂર નથી. જીપીએસસી વાળા હોય તો યાદ રાખો, બરાબર? બાકી ક્લાસ 3 માટે તમારે જરૂર નથી. ચર્ચા કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે કયા રાજ્ય ખાતે છે કેન્સર રિસર્ચ સેન્ટર છે એનું ઉદઘાટન કરવામાં આવ્યું છે? આ કેરળના મુખ્યમંત્રીએ કરેલું છે, બરાબર? કેરળના મુખ્યમંત્રી કોણ છે? પિનારાઈ વિજયન. તો હાલમાં જ છે કેરળના કોચી ખાતેથી છે આનું કેન્સર રિસર્ચ સેન્ટર છે એનું ઉદઘાટન કરવામાં આવેલું છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે આવનારા કેટલા મહિનાની અંદર છે 10 લાખ નવી નોકરીઓ આપવા અંગે જાહેરાત કરી છે? તો આવનારા કુલ 18 મહિનામાં આવશે 10 લાખ નવી નોકરીઓ. આ અંગે જાહેરાત કરી છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. હાલમાં રશિયા છે એ કયા દેશને પાછળ છોડી ભારતનો બીજો સૌથી મોટો ક્રૂડ ઓઇલ સપ્લાયર બન્યો છે? તો રશિયાએ છે સાઉદી અરબને પાછળ છોડી દીધું છે. સાઉદી અરબ હવે 3જા ક્રમ પર જતું રહ્યું છે, બરાબર? અને રશિયા ભારતનો બીજો સૌથી મોટો ક્રૂડ ઓઇલ સપ્લાયર બની ગયો છે. હાલમાં કયા દેશે છે મૃત્યુદંડની સજા છે એને સમાપ્ત કરી અને એક વૈકલ્પિક ઓપ્શન આપવાની નિર્ણય કર્યો છે? આ દેશમાં છે મૃત્યુદંડની સજા છે, બરાબર, એ સમાપ્ત કરાય છે, બરાબર? અથવા તો મૃત્યુદંડ છે એને એક વૈકલ્પિક ઓપ્શન રાખવામાં આવેલો છે, બરાબર? કેદી છે, બરાબર, એને ઓપ્શન આપવામાં આવશે, બરાબર, કે ભાઈ તમારે મૃત્યુદંડ જોઈએ છે કે પછી આજીવન કેદ. તો આ કરનાર દેશ બન્યો છે મલેશિયા. આન્સર આવશે મલેશિયા. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે અલ્પ વિકસિત લેન્ડલોક કન્ટ્રીઝ સ્મોલ આઇલેન્ડ ડેવલપિંગ સ્ટેટ માટે ઉચ્ચ પ્રતિનિધિ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો નિયુક્તિ કરવામાં આવી છે રબાબ ફાતિમાની. આ કયા દેશના છે એવું પણ પૂછી શકે, તો બાંગ્લાદેશના છે.
હાલમાં જ છે કયા દેશે ગાંજાના સંગ્રહ અને ખેતીની મંજૂરી આપી છે? જો ગાંજો છે માત્ર નશા માટે જ નથી યુઝ થતો, ગાંજામાંથી ઘણી બધી દવાઓ પણ બને છે. તો ગાંજા છે બરાબર, એના સંગ્રહ અને ખેતીને મંજૂરી આપી છે હાલમાં થાઈલેન્ડે. બરાબર, તો આન્સર આવશે થાઈલેન્ડ. કયો દેશ હાલમાં છે ફિફા ઇનેશન્સ કપ 2022 માટે સૌથી પહેલી વખત ક્વોલિફાય થયો છે? આપણો દેશ ભારત છે આ ફિફા ઇનેશન્સ કપ માટે સૌથી પહેલી વખત ક્વોલિફાય થયો છે, તો આન્સર આવશે ભારત. હાલમાં ભારતે કયા દેશ સાથે રાજનૈતિક સંબંધોના 75 વર્ષ પૂરા કર્યા છે? તો આપણે કર્યા છે રશિયા સાથે રાજનૈતિક સંબંધોના 75 વર્ષ પૂરા કરી લીધા છે. આન્સર આવશે રશિયા. તો એટલું આમાંથી યાદ રાખીશું. બાકી 15મી જૂનનો વિડીયો છે અહીંયા સમાપ્ત થાય છે. બરાબર, મળશું આવતીકાલે 16મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.